ઈ તો સુઈ ગયા વૃક્ષ નીચે, પ્રભુ જાણી ગયા, અને પછી પ્રભુ એવી લીલા કરી. જ્યારે એ સુદામાજી નેત્ર ખોલ્યા તો એક સામે મોટો દ્વાર. વિચારવા લાગ્યા કે હું ક્યાં આવી ગયો, પૂછ્યું કોઈને, અરે ભાઈ આ કઈ નગરી છે, કે તમારે ક્યાં જવું છે, કે મારે તો દ્વારકાપુરી જવું છે. કે બ્રહ્મદેવતા આ દ્વારકા જ છે, તમે દ્વારકામાં જ બેઠા છો. સુદામાજી મનમાં વિચાર કરે કે આ હું તો ચાલતો તો વચ્ચે વનમાં હતો, પછી કે ના ના એવું હશે, ચાલતા ચાલતા અહીંયા હું દ્વારકા આવી ગયો હોઈશ, પણ થકાવટ ને મારે શ્રમ ને મારે સુઈ ગયો હોઈશ, આંખ લાગી ગઈ હશે. પૂછ્યું કે દ્વારકાધીશ ક્યાં રહે છે, તો કે આ સામે સૂર્ય મહેલ, ત્યાં દ્વારકાધીશ બિરાજે છે. હવે દ્વારની અંદર ગયા ત્યાં એમના દ્વારપાલે રોકી લીધા. ઉભાર્યો ક્યાં જવું છે, સુદામાજી કે છે કે હું બહુ દૂરથી આવ્યો છું ને અહીંયા દ્વારકાધીશના દર્શન કરવા માટે. એ મારો મિત્ર છે, અમે બંને સાથે ભણતા હતા. ઓલા દ્વારપાલ ઉપરથી નીચે સુધી જુએ, એક તો ધોતી ફાટેલી, ઉપર કોઈ લુગડું નહીં પહેર્યું, નાનકડી ટૂંકી ધોતી, ને આ કહે છે કે દ્વારકાધીશનો એ એમના બાલ મિત્ર છે, સખા છે. એ કે શું કામ ખોટું બોલો છે, તમારે દર્શન કરવા છે તો એમ કહો ને દર્શન કરવા છે, પણ એમ કેમ કહો છો કે બાલ મિત્ર છે. અરે હું ખોટું નથી બોલતો, હું બ્રાહ્મણ છું, આ જનોઈ હાથમાં લઈને કહું છું, એ મારો સખા છે, તમે પૂછો એને કે તમને કઈ જોતું હોય તો મહારાજ અમે કઈ અહીંયા આપી દઈએ તમને. અરે હું કઈ લેવા માટે નથી આવ્યો, હું તો મારા સખાના દર્શન કરવા માટે આવ્યો છું. એક વાર મને એમને મળવા દે. અને પછી હવે ઓલા દ્વારપાલ અંદર મહેલમાં ગયા, અને મહેલમાં જઈને પ્રભુને વિનંતી કરી કે પ્રભુ એક કોઈ બ્રાહ્મણ આવ્યો છે. કવિએ બહુ સુંદર વર્ણન કર્યું, એ શીશ પગા ન જગા તન પ્રભુ જાને કો આહે બસે કે હી ગામા. દ્વારપાલ આવીને દ્વારકાનાથને કહે છે, ધોતી ફટીસી લટી દુપટી અરૂપાય ઉપાય નહ કે નહી સામ. દ્વાર ખડો દ્વિજ દુર બલ દેખી, દ્વાર ખડો દ્વિજ દુર બલ દેખી, રહ્યો ચકી સો વસુધા ભીરામ, પૂછત દીન દયાલ કો ઘામા, પૂછત દીન દયાલ કો ધામા, બતાવત અપનો બતાવત અપનો નામ સુદામા.
એક દુર્બળ શરીર, નાનકડી ધોતી પહેરેલી ફાટેલી, માથા ઉપર કઈ પહેર્યું નથી, કોઈ પાગ નથી, જોવામાં બ્રાહ્મણ લાગે છે. અને એ કે છે આપનો મિત્ર છે, અને એનું નામ સુદામા છે. અને જ્યાં સુદામા ભગવાને શબ્દ સાંભળ્યો, પોતાના સિંહાસન પરથી ઉભા થઈ ગયા અને એવા ઉદ્વેગમાં દોડતા દોડતા દ્વાર સુધી પહોંચ્યા. બધા સભા ભરેલી બધા જુએ છે કે ભગવાનને આવા ઉદ્વિગ્નતાથી દોડતા અમે ક્યારે જોયા નથી. એવા દોયડા પોતાનું ઉપવસ્ત્ર નીચે પડી ગયું. દોડતે હુએ દ્વાર પર પહોંચે, સુદામા કો દેખા, એવું દુર્બળ શરીર, એકદમ શિથિલ અવસ્થા, પોતાના ગલે લગાવી દીધો અને બહુ માન બહુ સ્નેહ પ્રેમ સાથે આદર સાથે એને હાથ પકડીને મહેલમાં લઈને આવ્યા. અને જ્યાં દ્વારકાનાથ પોતે બિરાજ્યા હતા એ સિંહાસન પર સુદામાને બેસાડ્યો અને સુદામાને ઉપર સિંહાસન પર બેસાડીને દ્વારકાધીશ સુદામાજીના ચરણોને પોતાના ખોળામાં મૂક્યા. અને એના ચરણોને જોઈને દ્વારકાધીશના આંખોમાંથી અશ્રુપાત થઈ રહ્યા છે, કારણ કે સુદામાજીના પગમાંથી લોહી નીકળતું હતું, કારણ કે એવા કાંટા પથ્થરે વાગેલા. અને એ રક્ત જોઈને દ્વારકાધીશના આંખોમાંથી ધડધડ કરતા અશ્રુપાત થાય છે. બધી રાણીઓ જોઈ છે આ કોઈ વિશેષ વ્યક્તિ આવ્યો છે. અંદર ગયા, જલ લઈને આવ્યા, કલશ લઈને અને પાત્ર લઈને આવ્યા એના ચરણના પ્રક્ષાલન કરવા માટે. પણ કવિ એવું વર્ણન કરે છે કે ઈ પાણી પરાજ્ય હતું ઈ એમને એમ રહી ગયો. એસે વિહાલ બિવાઈન સો પગ કંટક જાલ ગડે પુની જો હાય મહા દુખ પાય સખા તુમ હાય મહા દુખ પાય સખા તુમ આય તે ને કીતે દીન ખોય દેખી સુદામા કે દીન દશા કરુણા કરી કે કરુણા નિધિ રો પાણી પરાથ કો હાથ છુયો નહીં પાણી પરાથ કો કે જલ સો પગ ધો નૈનન કે જલ સો પગ ધો. સુદામાજીની અવસ્થા જોઈને એટલા દ્વારકાધીશના આંખોમાંથી અશ્રુપાત, ઈ જલ ને ઈ બધું પાત્ર એમને એમ રહી ગયું. અને પોતાના અશ્રુના જલથી ભગવાનને ચરણ સુદામાજીના ચરણનું પ્રક્ષાલન કર્યું અને પોતાનો ઉપવસ્ત્ર લઈને ચરણોને પૂછવા લાગ્યા. અને બહુ પ્રેમથી પછી અંદર ભવનમાં લઈ ગયા. સુદામાજી સ્નાન આદિથી નિવૃત્ત થયા. રાણીઓએ સરસ મજાની તૈયારી કરી, અલગ અલગ પ્રકારના વ્યંજનો રસ બધા મૂકેલા.
વીર સામગ્રી જોઈને એમને પોતાની પોટલી યાદ આવી, એ છુપાવા લાગ્યા. હવે આને આવું મૂકીને મને આપ્યું છે ને, આ આટલા બધા ભગવાન રોજ પકવાન આરોપતા હોય અને આને હું આવા સુખા પવા હું ધરું? એ છુપાવે. પ્રભુ એમને ભોજન કરવા બિરાજ્યા, પોતાના હાથથી એમને જમાડ્યા. બંને જણાએ બહુ પ્રેમથી ભોજન આરોગ્યું. અને હવે જ્યાં ભગવાન શયન કરતા એ આસન પર સુદામાજી પોઢ્યા, ભગવાન એમના ચરણની સેવા કરી રહ્યા છે. ધન્ય હૈ હા કૃષ્ણ કી લીલા, પ્રેમ છે ને ભગવાનને બાંધે, પ્રેમથી ભગવાન બંધાય છે. એક ભક્ત હતા, બહુ ઋણ વધી ગયો ને પછી યવનના યવન રાજાએ શું કર્યું, ઓલા સૈનિકોને મોકલા જાય ને પકડીને લઈને આવો. ઓલા ભક્તને લઈને જઈ રહ્યા હતા ત્યાં વચ્ચે પંઢરપુર આવ્યું કે હું આવ્યો છું તો મને વિઠ્ઠલનાથના દર્શન કરવા દો. વિઠ્ઠલનાથજીના દર્શન કર્યા ઓલા ભક્તે, નહીં દામા ભક્તે ભગવાનના દર્શન કરે ને પ્રભુએ એ ભક્તને જોયા. સૌહાર્દથી ઉદાર્ય સ્વભાવને કારણે ભક્ત ભગવાનનું હૃદય પીગળી ગયું. અને પછી ભગવાન હરિજનનું રૂપ ધારણ કરીને ઓલા યવન રાજા પાસે ગયા અને આનું ભક્તનું ઋણ બધું ચૂકવી દીધું. બોલો, હરિજનનું રૂપ ધારણ કરીને ભગવાન ગયા. આ પ્રેમ ભગવાનને બાંધે છે, ભક્તિ ભગવાનને બાંધે છે. ઓલા સુદામાનો પ્રેમ નિસ્વાર્થ નિષ્કામ ભાવ, અને એ પ્રેમના લીધે ખોડામાં એમનો ચરણ રાખીને એની ચરણ સેવા કરે છે. પછી આપસમાં બેઠા વાતચીત કરતા હતા. અરે કહો સુદામા, કેટલા દિવસો વર્ષો થઈ ગયા તું આજે મળ્યો, કેવા આપણે પાઠશાળામાં ભણતા ગુરુના ત્યાં કેવો આનંદ આવતો ખબર છે? એક દિવસ ગુરુ માતાએ આપણને કંઈક સેવા સોંપી અને તને કંઈક બાંધીને પણ આપી દીધું ભાથું સાથે. આપણે બંને વનમાં ગયા, યાદ છે તને? એટલે સુદામાજી ભગવાનને ચૂપ કરે, આ મને બધું યાદ છે યાદ છે. એ વિચારે કે આ રાણીઓને સામે આવી રીતે વાત કરશે તો એ રાણીઓ વિચારશે કે આ કેવો મિત્ર છે કે એ એકલું એકલું બધું ખાઈ ગયો હતો ત્યારે. આપણે એ વનમાં ગયા અને પછી ત્યાં વન વરસાદમાં વૃષ્ટિમાં આપણે ફસાઈ ગયા અને રાત્રિના સમયમાં પ્રભુ મને બધું યાદ છે. મનમાં ને મનમાં કે સુદામાજી, આ પ્રભુ એનું જ કારણ છે કે આજે જીવનમાં દુઃખ છે કે આપના હકનું એ મેં લઈ લીધું હતું, એના લીધે જ મને લાગે છે આ પરિવાર મારો આજે દુઃખી છે. પૂછે શું સુદામા, કોણ કોણ ઘરમાં? ગૃહસ્થ આશ્રમ કે હા, પત્ની છે, સુશીલ, બાળકો છે. તો કે મારા માટે શું મોકલું છે ભાભી? ઓલી પોટલી સંતાડે, ખેંચી નહીં પોટલી એમના હાથથી લીધી, ગાંઠ ખોલી અને એક મુઠ્ઠો લઈને સીધો ભગવાને મોઢામાં પધરાવી દીધો. આ હા હા હા, સુદામા કેટલો સરસ સ્વાદ છે, આવો સ્વાદ તો મને ક્યાંય નથી મળ્યો. ઓલી પ્રભુની આ ભાવ જોઈને સુદામાજીના આંખોમાંથી અશ્રુ આવે છે. પ્રભુ આટલું આટલું આ ભોજન આરોગો છું ને આપ કહે છે, આના જેવો સ્વાદ નથી આવતો.
ઓલા આપણા પદ્મનાભદાસજી આચાર્યજી એમના ગુરુ આજ્ઞા કરી છે મહાપ્રભુજી કે ભાઈ તું ભાગવત ની વ્યાવૃત્તિ નહીં કરતો, આજીવિકા માટે ન હોવું જોઈએ. અને પછી ગુરુ આજ્ઞા માની ને બધું મૂકી દીધું, કોઈની પાસે કઈ લે નહીં, માંગે નહીં, ને એ મથુરાધીશ ની સેવા કરે. કોઈ સામગ્રી નહીં ઠાકોરજી ને ધરાવવા માટેની, બહુ પ્રેમ આનંદ થી સેવા કરે. ઠાકોરજી ખૂબ આનંદ થી બિરાજે. કોઈ એક વૈષ્ણવજી ને કહી દીધું શ્રી મહાપ્રભુજી ને, પ્રભુ આપે આપ મથુરાધીશ એમને પધરાવી આપે, પણ આ જુઓ તો ખરા એ પદ્મનાભ કેવી સેવા કરે છે. એમની પાસે કોઈ સામગ્રી નથી ને ઠાકોરજીને શ્રમ આપે છે. અને પછી શ્રી મહાપ્રભુજી પધાર્યા પદ્મનાભદાસજીના ઘરે. પદ્મનાભ ક્યાં સમય હે, જેરા રાજભોગ કો સમય આપ પધારો. કે દેખો યે સબ સજાયો બહુત સુંદર સમય પે આપ પધારો, દેખો યે સબ સામગ્રી આજ. અને ઈ શું પદ્મનાભે અલગ અલગ દોનામાં, એમની પાસે બીજું કઈ નહીં ને ઓલા ચના છોલા, અલગ અલગ દોનામાં સજાવીને ઠાકોરજી આગળ મૂક્યો. પદ્મનાભ કા આજ પ્રભુ કો ધરાયો હોય તુને, કૃપાનાથ યે દોના મેં તો દાલ હૈ, યા મેં સબ્જી હૈ, યા મેં પૂરી હૈ, યા મેં અચાર હૈ, યા મેં ખીર ધરાઈ હૈ. ભાવ જોયો મહાપ્રભુજી, શ્રી આચાર્ય ચરણ ના આંખોમાંથી અશ્રુપાત થઈ ગયા. પોતાના ગલેથી લગાડી દીધો, ધન્ય છે પદ્મનાભ તારો પ્રેમ, તારી ભક્તિ. ઠાકોરજીના દર્શન કરે છે, ઠાકોર આનંદથી આરોગી રહ્યા છે. ભગવાન અમારી સામગ્રી કો નહીં, હમારે ભાવો કો આરોગતે હૈ. આપ ક્યા સામગ્રી ધર રહે હો વો નહીં દેખ રહે હૈ, પર કિતને ભાવ સે ધર રહે હો, ક્યા સમર્પણ કે ભાવ સે ધરી જા રહી હૈ વો ભગવાન દેખતે હૈ. અને ઓલા બધા ભાઈઓ મળીને મથુરાધીશજીને મોટો 56 ભોગ ધરાવ્યો, ઘણી સામગ્રીઓ ધરાવી. પછી પૂછ્યું છેલ્લે, પ્રભુ આપને આનંદ આવ્યો, આટલું બધું બધું આપને ભોગ ધરાવ્યો છે, આપને પ્રસન્નતા થઈ? કે હા ગિરધર, યે સબ ઠીક હૈ, અચ્છો હૈ, સુંદર હૈ, પર મેરે પદ્મનાભ કે છોલા જેસો નહીં હૈ, એસો સ્વાદ યા મેં કહીં ભી નહીં આવ્યો. આજે પણ મથુરાધીશજીને ભલે કેટલીય સામગ્રી હોય, છોલા ચના ધરવામાં આવે, એમનો નિયમ છે. ત્યાં સુધી ઠાકોરજી આરોગે નહીં. ઠાકોરજી તો પ્રેમ કે ભોગતા હૈ, તમે કેટલા પ્રેમથી પ્રભુને આરોગાવો છો, સમર્પણના ભાવથી એમને વિનંતી કરો છો. ઠાકોરજી એ ભાવોને આરોગે છે. તારકાનાથ કે આ પવા જેવો સ્વાદ આજ સુધી મને નથી મળ્યો સુદામા, એવો સ્વાદ તે મને આપ્યો છે. એક મુઠ્ઠી ખાઈ લીધી પ્રેમ પ્રેમથી, સુદામાજી રડી રહ્યા છે. ઓલા બીજી મુઠ્ઠી લીધી, મોઢામાં મૂકવા જાય ત્યાં આવ્યા રુકમણી, હાથ પકડી લીધો, પ્રભુ હવે આ આમનું દ્વારકાનું સંપત્તિ વૈભવ આપવા માટે તો એક મુઠ્ઠી બહુ છે, હવે કેટલું તમે આપશો, હવે શું અમને એમ ત્યાં મૂકી દેશો? દ્વારકાની અગાધ સંપત્તિ માટે આ એક મુઠ્ઠી તો બહુ થઈ ગયું પ્રભુ. અદ્ભુત વર્ણન છે. આ કથા સાંભળીને પરીક્ષિતજીના આંખોમાંથી અશ્રુપાત થઈ ગયા. ધન્ય છે દ્વારકાધીશની લીલા. અને પછી હવે જ્યારે જવાનો સમય આવ્યો કે બસ હવે કૃષ્ણ હું જાઉં છું, પાછો આવીશ, પ્રભુ એને રોહિકાની જાણતા હતા કે ત્યાં એમના પત્ની એમની વાટ જોવે છે, ભૂખા બેઠા છે. સુદામા ભલે જા પાછો આવજે, પણ એ આ પિતાંબર, આ મારું પિતાંબર છે, જો તારી ધોતી એ પહેરી. ભગવાન જે આપે છે ને એ જતાવા નથી માંગતા કે મેં તને શું આપ્યું છે. આ કહેવાની ને જતાવાની આદત તો આપણા બધાની છે. મેં આમ કર્યું, મેં આમ કર્યું, મેં આમ કર્યું,
है, भगवान ने इतना सब हमको दिया लेकिन फिर भी अदृश्य है। हम छोटा सा कुछ सत्कर्म सत्कार्य करते हैं तो भाई हम इच्छा रखते हैं हमारा नाम हो, हमारा यश हो। और देखो इतनी सब व्यवस्थाएं भगवान ने हमारे लिए जुटा रखी हैं। ये धरती है तो हम रे पा रहे हैं, ये सूर्य है तो जीवन है, ये वृक्ष है तो जीवन है। सोचिए वृक्ष को कौन पोषित करता है, ये बीज बोता कौन है, बोने वाले तो भगवान ही है ना। जीवा माटे नु जे पण रो मटेरियल छे ई तो भगवान ने जाई पूछे आपने, तो ये आटलू बधु आप्या छता ई अदृश्य छे, ई देखाता नथी। भगवान जताओ नथी मांगता के सुदामा ने सु आईपु। अने हवे एमनी जूनी धोती एमने धारण करी ने पछी पाछा घर जवा माटे तैयार थया। અને ત્યાં જોયું તેમની પોતાની ઝોંપડી દેખાય ને એની જગ્યાએ મોટું મહેલ, અને ઈ જ મહેલ માંથી એમના બાળકો એમની પત્ની દોડીને આવે, પિતાજી પિતાજી પિતાજી, અને એમની પત્ની માંથી અશ્રુધારા વહે છે, જો તમે દ્વારકાધીશના દર્શન કરવા માટે ગયા અને આજે એમની કૃપાથી આ કેટલું સંપત્તિ વૈભવ આપણને મળ્યું છે, આ છે દ્વારકાધીશની કૃપા, આ છે ભગવાનની કૃપા કે દર્શન માત્રથી જો આપણા બધા દુઃખો દૂર થઈ ગયા। પ્રભુના દર્શન ન થવા એ જ સૌથી મોટો દુઃખ કહેવાય। આંખોની સાર્થકતા ભગવત દર્શનમાં છે। અક્ષણવતામ ફલમિદમ ન પરમ વિદામહ, ગોપીઓને જો વેણુ ગીતમાં ભી કહા। સુદામાજી ધન્ય છે પ્રભુ આપની લીલા, આટલું બધું આપે અમારી પર કૃપા કરી પણ અમને મને જણાવ્યો પણ નહીં, અને એ સુદામાજીની અગાધ સંપત્તિ મળી તો પણ એ સંપત્તિમાં વિચલિત ન થયા, પોતાનું લક્ષ્ય પોતાની સાધનામાં એ સદા વ્યસ્ત રહેતા, સાવધાન રહ્યા। એ સંપત્તિ આવી જાય પછી સાવધાની હટી જતી હોય। ખૂબ સુંદર ભાવથી સુખદેવજીએ સુદામાજીનું ચરિત્ર વર્ણન કર્યું। આગળ સૂર્યગ્રહણની કથા સંભળાવી। પ્રલયકાલ જેવો જ્યારે સૂર્યગ્રહણ આવ્યો ત્યારે ભગવાન દ્વારકાધીશ ને બધા યાદવ કુમારો બધા મળીને કુરુક્ષેત્ર ગયા, અને ઈ કુરુક્ષેત્રમાં દાન આદિ કર્યું। ઈ જ કુરુક્ષેત્રમાં ભરતખંડની દૂર દૂરથી મોટી પ્રજાઓ રાજાઓ બધા આવેલા, અને ત્યાં જ કુરુક્ષેત્રમાં નંદ અને યશોદાજી પણ આવેલા, ગોપીઓ આવેલી। ધ્યાનંદ યશોદાને ખબર પડી કે અહીંયા અમારો કૃષ્ણ આવેલો છે, ધૈર્ય છૂટ્યું માતાનું અને દોડતા ગયા કૃષ્ણને મળવા માટે। માતાના આંખોમાંથી અશ્રુ થયા, કૃષ્ણને આલિંગનબદ્ધ કર્યા, આ બ્રજમાંથી નીકળ્યા, એના પછી આ કુરુક્ષેત્રમાં મળ્યા, ખૂબ આનંદિત થયા। એ જ કુરુક્ષેત્રમાં ભગવાનની બધી પટરાનીઓ પણ ત્યાં હતી, દ્રૌપદીજી ત્યાં હતા, પછી દ્રૌપદીજી અને રાનીઓ બધી બેસીને દ્રૌપદીજીએ પૂછ્યું કે આપના વિવાહ કૃષ્ણ સાથે કેવી રીતે થયા, અને એ બધી પછી જે અષ્ટ પટરાનીઓ જે મુખ્ય હતી પોતપોતાની વાત કરી કે આ રીતે મારા કૃષ્ણ સાથે ભગવાન સાથે દ્વારકાધીશ સાથે લગ્ન થયા। સૂર્યગ્રહણની કથા પછી આગળ 86માં અધ્યાયમાં સુભદ્રા હરણની કથા આવી, 87માં અધ્યાયમાં વેદસ્તુતિ આવી, જય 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 જમિત દોષ ગૃભિત ગુણામ, એટલે વેદની રૂચાઓ ભગવાનની વિભૂતિઓનું ગાન કરે છે, વેદસ્તુતિ આવી। એના પછી આગળ ભૃગુ ઋષિ દ્વારા ત્રણ દેવોની પરીક્ષાની કથા આવી, અને એની સાથે જ અહીંયા દશમ સ્કંદ વિરામ થયો। વત ભગવાન કી જય। 11મો સ્કંદ એટલે મુક્તિ લીલા, 31 અધ્યાય, અને બધા સ્કંદોની બધી કથાઓનું સાર રૂપ આ એકાદશ સ્કંદ છે। એકાદશ સ્કંદના પ્રારંભમાં જ જે બ્રાહ્મણોનો શ્રાપ યદુકુળને લાગ્યો એની કથા સંભળાવી। યદુકુમારો એ શામ્બાદી એ બધા ઋષિઓની મસ્કરી કરી
સામને ગર્ભવતી સ્ત્રી બનાવ્યો, પાત્ર આગળ મૂકી દીધું, ઢાંકી દીધું, ને ઋષિઓ મોટા મોટા ભૃગુ વંગીરા કશ્યપ વામદેવ નારદજી જેવા મોટા મોટા ઋષિઓ બેઠેલા, આવીને પૂછ્યું કે આ આ સ્ત્રી શરમાય છે આપનાથી વાત કરવા માટે, પણ આને જાણવું છે કે આના ગર્ભમાં થી પુત્રનો જન્મ થશે કે પુત્રીનો જન્મ થશે. ઋષિઓની મસ્કરી કરી, ઋષિઓએ શ્રાપ આપ્યો કે આ ભગવાનના બાળકો આવા હોય, સંતોનું માન સન્માન નથી કરતા, અને એ ઋષિ શ્રાપ લીધો કે આના ગર્ભથી, સાંભના ગર્ભથી ના પુત્રનો જન્મ થશે ના પુત્રીનો જન્મ થશે, આના ગર્ભથી તો તમારા કાળનો જન્મ થશે કે જે તમારા યદુ વંશનો સંહાર કરશે. અને એ સંહાર એનાથી પછી જયારે પાત્ર ખોલ્યું તો એક મુશલ નીકળ્યું. હવે એ મુશલને શું કર્યું, એનું ચૂરણ બનાવ્યું, તો એક ટુકડો બચી ગયો, અને એ ચૂરણ પાણીમાં ફેંક્યું અને ટુકડાને પાણીમાં નાખ્યું. દરિયાની લહેરથી એ જ ચૂરણ પાણીથી બહાર કિનારા ઉપર આવ્યું, ને એમાંથી અલગ અલગ પ્રકારની વનસ્પતિ, ઘણા વિદ્વાન એને એરલની વનસ્પતિ પણ કહે છે, કે તે જ ધારદાર પત્તાઓ હતા. અને આ જે ટુકડો બચેલો હતો, ઓલો જરા નામનો ધીવર માછલી પકડવા જયારે ગયો ને જાળ ફેંક્યું, તો ઈ જે ટુકડો તો એક માછલીએ ખાઈ લીધો હતો, અને જયારે ઓલી જાળ ફેંક્યો તો ઈ માછલી આ જાલીમાં ફસાઈ ગઈ, માછલીના કટકા કર્યા તો એમાંથી ઓલો ટુકડો નીકળો, ને એનાથી એ ધીવરે તીર બનાવ્યો. એટલે ભગવાને પોતાના સધામ પધારવાની પણ તૈયારી કરી લીધી. અહીંયા નારદજી ભગવાનના દર્શન કરવા માટે દ્વારકામાં આવતા રહેતા. પછી વસુદેવજીનો નારદજી સાથે સત્સંગ થયો. શ્રેષ્ઠ ભગવત ધર્મ શું છે, ધર્મની ચર્ચા નારદજીએ, ધર્મની ચર્ચા કરતા નારદજીએ નિમિરાજાના એવમ ઋષભદેવજીના જે નવ યોગેશ્વર પુત્ર થયા એમનો સંવાદ સંભાળ્યો. નિમિરાજા યજ્ઞ કરી રહ્યા હતા ત્યાં નવ યોગેશ્વરો પધાર્યા. નવ યોગેશ્વરોનું નિમિરાજાએ સ્વાગત કર્યું, અને રાજાએ પૂછ્યું એ યોગેશ્વરોને કે ભગવત ધર્મ શું છે. ત્યારે કવિ નામક યોગેશ્વરે કહ્યું, કાયેન વાચા મનસેન્દ્રિયેર્વા બુદ્ધ્યાત્મના વાનુસૃત સ્વભાવ કરોતિ યદ યત સકલમ પરસ્મૈ નારાયણાયેતિ સમર્પયેતમ. કવિ નામક યોગેશ્વર કહે છે કે શ્રેષ્ઠ ભગવત ધર્મનું પાલન કરવા વાળો, ભગવત ધર્મનો આશ્રય કરવા વાળો વૈષ્ણવ, એ ભક્ત ક્યારેય પ્રમાદી નથી હોતો. ભગવત ધર્મથી, ભગવત ધર્મના પાલનથી જીવનના બધા વિઘ્ન નષ્ટ થઈ જાય છે, અને ઈ ભક્ત જે પણ ધર્મ કર્મ કાર્ય કરે છે એ બધું કાર્ય ભગવાનને સમર્પિત કરીને કરે છે. કરભાજન નામક યોગેશ્વરે કહ્યું, ધ્યેયમ સદા પરિભવજ્ઞમભીષ્ટ દોહમ તીર્થાસ્પદમ શિવ વિરંચિનુતમ શરણ્યમ ભૃત્યાર્તિહમ પ્રણતપાલ ભવાભિપૂતમ વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. જો કલયુગ મેં શ્રેષ્ઠ બુદ્ધિ વાળા વ્યક્તિ હોતા હૈ વો ઇસ પ્રકાર ભગવાન કી સ્તુતિ કરતા હૈ કે હે પ્રભુ આપ શરણાગત રક્ષક હૈ, આપકે ચરણારવિંદ સર્વદા ધ્યાન કરને યોગ્ય હૈ, ઓર માયા મોહ કે હોને માયા મોહ કે કારણ હોને વાલે દુઃખ કો નાશ કરને વાલે હૈ, આપકે ચરણારવિંદ આપકે ભક્તો કો અભિષ્ટ વસ્તુઓ કો દાન દેને વાલે હૈ, આપકે ચરણારવિંદ કામધેનુ સ્વરૂપ હૈ, તીર્થોં કો ભી તીર્થ કરને વાલે આપકે ચરણારવિંદ હૈ, ઓર શિવ બ્રહ્મા આદિ ભી સબ ઉન ચરણો મે નમસ્કાર કરતે હૈ, આપકે યહ ચરણારવિંદ ભવસાગર કો પાર કરને કે લિયે જહાજ રૂપ હૈ, મે આપકે ઉન ચરણારવિંદો કા ધ્યાન ધરતા હું. આ પ્રકારે નારદજી એ નવ યોગેશ્વરો જે વસુદેવજી નિમિરાજાને ઉપદેશ આપ્યો હતો એની કથા સંભળાવી, અને હવે અહીંયા ઋષિનો શ્રાપ લાગ્યો હતો એટલે બધા અનર્થો બધા થવા લાગ્યા રાજ્યમાં,
ભગવાને વિચાર્યું અને કહ્યું કે હવે રાજકુમારોને યદુવંશોને યદુકુમારોને આજ્ઞા કરી કે આ અનિષ્ટતાઓને દૂર કરવા માટે આપણે એમ કરીએ, પ્રભાસ ક્ષેત્ર જઈએ અને ત્યાં દાન પુણ્ય કરીશું જેનાથી આ અનિષ્ટતાઓ બધી દૂર થાય. કાલ સ્વરૂપ ધારણ કરીને ભગવાન હવે બધાને સંહારની તરફ લઈ જવા લાગ્યા. ત્યાં જ ઉદ્ધવજી આવ્યા. ઉદ્ધવજીએ પ્રભુને હાથ જોડીને વિનંતી કરી, પ્રભુ હું જાણું છું આપ ક્યાં જાઓ છો અને કયા કાર્ય માટે જાઓ છો, મારી એક વિનંતી છે કે આપ મને સાથે લેતા જાઓ, કારણ કે ઋષિનું શ્રાપનો અન્યથા કરવાનો આપનું સામર્થ્ય છે પણ હું જાણું છું આપ એ નહીં કરો, કારણ કે હવે આપે સ્વધામ પધારવાનો વિચાર કરી લીધો છે, પણ આપ જાઓ તો મને સાથે લેતા જાઓ, મારી એટલી વિનંતી છે. ઉદ્ધવજીને ઉપાડ્યા અને ગલે લગાડ્યું ને કહ્યું કે ઉધો હમ સાથ મેં આયે નહીં તો સાથ મેં જાયેંગે કેસે. ઉધો પૂરે જગત કો જ્ઞાન કી દ્રષ્ટિ સે દેખના, ઓર જ્ઞાન કેવલ ચેતન વસ્તુ મેં હી નહીં અપિતુ જડ વસ્તુ મેં ભી જ્ઞાન મિલ સકતા હૈ, લેકિન બિના ગુરુ કે જ્ઞાન નહીં હૈ. ઓર ગુરુ જડ ભી હો સકતે હૈ ઓર ચેતન ભી હો સકતે હૈ. અને પછી એ દ્વારકાધીશે યદુ અને ગુરુદત્ત ભગવાનનો જે સંવાદ થયો એની કથા સંભળાવી. અને આગળ કથામાં ગુરુદત્ત ભગવાને જે એમણે 24 ગુરુઓ બતાવ્યા એ 24 ગુરુઓની કથા આવી. પછી ભગવાને ઉદ્ધવજીને જે હંસ રૂપ ધારણ કરીને સનકાદિકને જે જ્ઞાનનો ઉપદેશ આપ્યો હતો એ કથા ઉદ્ધવજીને સંભળાવી, ધ્યાન યોગનું વર્ણન કર્યું, અષ્ટાદશ સિદ્ધિઓનું વર્ણન કર્યું. ને પછી પ્રભુ એને હાથ સામે જોડીને ઉધો ઊભા છે ને કહે છે, પ્રભુ આપ તો સુધામ પધારી જશો, આપના અવતાર દ્વારા જીવનું કલ્યાણ થયું, પણ આપના પધાર્યા પછી કલયુગના જીવનો ઉદ્ધાર કઈ રીતે થશે? ત્યારે ભગવાને પોતાનું સમસ્ત તેજ પુંજ આ ભાગવતમાં પધરાવ્યું અને કહ્યું કે ઉધો કલયુગમાં જે જીવ આ ભાગવતનો આશ્રય લેશે એનો ઉદ્ધાર થઈ જશે. આ ભાગવત એ ભગવાનનું વાંગ્મય સ્વરૂપ છે અને એ સમસ્ત તેજ પૂજે ભાગવતમાં પધરાવ્યું, ભાગવત અવતાર જેને કહી શકીએ. પછી ઉદ્ધવજી બદ્રિકા આશ્રમમાં પ્રવેશ કર્યો અને અહીંયા ભગવાન બધાને કાલ રૂપ ધારણ કરીને પ્રભાસ ક્ષેત્ર લઈ ગયા, ત્યાં દાન પુણ્ય કર્યા અને પછી ત્યાં યાદવ કુમારોએ મદિરાનું સેવન કર્યું. સ્વરૂપની વિસ્મૃતિ થઈને એકબીજા સાથે બાંધવા લાગ્યા. જ્યારે બલરામજી કૃષ્ણ એમને રોકવાનો પ્રયાસ કર્યો તો એ બંને મારવા માટે તૈયાર થયા અને એ જ સમુદ્ર કિનારા આગળ જે તેજ ધારદાર જે પત્તા જે વનસ્પતિ હતી એ વનસ્પતિના પત્તા લઈને એકબીજાનો સંહાર કરવા લાગ્યા. અને પછી કૃષ્ણએ કાળ રૂપ ધારણ કરીને યદુકુલનો સંહાર કર્યો, કારણ કે ભગવાન જાણતા હતા કે જ્યાર સુધી હું છું ત્યાર સુધી આમની શક્તિને હું બાંધી રાખીશ, પણ મારા ગયા પછી આ શક્તિનો ગેરઉપયોગ કરશે, એટલે યદુકુલનો સંહાર કરવો પરમ આવશ્યક છે. અને પછી પીપલના વૃક્ષ નીચે ભગવાન બિરાજતા હતા. એક ચરણારવિંદને બીજા ચરણારવિંદ ઉપર ધરીને દૂરથી ઓલા જરાએ જોયું ને હિરણના મુખ જેવો ભાસ થયો અને ઈ જ તીર જે બનાવ્યું તો એને મુશલનો એ તીર છોડ્યો અને ભગવાનના ચરણારવિંદમાં લાગ્યો. આવીને જોયું તો દ્વારકાનાથના ચરણોમાં એ તીર લાગ્યો, ક્ષમા માંગવા લાગ્યો. દ્વારકાનાથ કહે છે આ બધું મારી ઈચ્છા થઈ હતી, તું ચિંતા નહીં કરી, ગયા જન્મમાં મેં તને છુપાઈને માર્યો, આ વખતે તે મને છુપાઈને મારી લીધો, આપણો હિસાબ બરાબર, પૂરો બધું હિસાબ કિતાબ કરીને ગયા. ગયા વખતે મેં તને છુપીને માર્યો, આ વખતે તે મને મારી લીધો, હિસાબ પૂરો આપણો. ત્યાં દારૂક આવ્યો ભગવાનનો સારથી કે ભગવાન હું આપને દ્વારકા લઈ જવું પાછો, કે ના હવે હું આ રથમાં નહીં જઉં, હવે તો મને લેવા માટે મારો દિવ્ય રથ આવશે. અને ત્યાં જ વૈકુંઠથી એક દિવ્ય રથ પ્રગટ થયું, ભગવાન એ રથમાં બિરાજ્યા. અને આ પ્રકારથી ભગવાને આ પૃથ્વી ઉપરની 125 વર્ષની લીલાઓને વિરામ કરી. બોલીએ સિદ્ધારિકાધીશ કી જય. દેવગણ પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યા, ગંધર્વો નાચગાન કરવા લાગ્યા, જય ઘોષ થવા લાગ્યા. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયાલાલ. એ 125 વર્ષમાં 14 વર્ષની મથુરાની લીલા, 11 વર્ષની બ્રજની લીલા અને 100 વર્ષની દ્વારકાની લીલા પ્રભુએ વિરામ કર્યા. આઈએ ઇસી કે સાથ યહાં એકાદશ સ્કંદ કો હમ વિરામ કરકે દ્વાદશ 12મેં સ્કંદ મેં પ્રવેશ કરાયા. 12મો સ્કંદ એટલે આશ્ચર્ય લીલા, 13 અધ્યાય બતાવવામાં આવ્યા.
પાંચ પ્રકારના આશ્રયોની ચર્ચા કરી. એક કૃષ્ણાશ્રય, બીજું ભાગવદાશ્રય, ત્રીજું ભક્ત આશ્રય, ચોથું નામ આશ્રય અને પાંચમું ગુરુ આશ્રય. આ 12મા સ્કંદમાં કલયુગની સ્થિતિનું વર્ણન આવ્યું. સુખદેવજી કહે છે, રાજન જબ મનુષ્ય અતિ દુષ્ટ કર્મ કરને વાલા હોગા તબ ધર્મ કી રક્ષા કરને કે લિયે ભગવાન સ્તવ ગુણ અવતાર ધારણ કરેંગે ઓર સંભલ નામ કે ગાંવ મે શ્રેષ્ઠ વિષ્ણુ યથા બ્રાહ્મણ કે યહાં ભગવાન કલકી રૂપ સે પ્રગટ હોંગે ઓર અધર્મીઓ કા નાશ કરેંગે. કલકી અવતાર નું વર્ણન કર્યું કે જ્યારે ઘોર કલયુગ આવશે. એક કલયુગ નું સ્વરૂપ વર્ણન કરતી એક કથા આવે છે, બહુ સરસ. એક વાર ની વાત છે, દ્વારકાધીશે પાંડવોને બોલાવીને કહ્યું કે હવે ટૂંક જ સમયમાં કલયુગ આવવાનો છે, તમે બધા સાવધાન રહેજો અને કંઈ પણ જે વિચિત્ર વસ્તુ દેખાય એ મને આવીને કહેજો. એક દિવસની વાત છે, યુધિષ્ઠિરજી મહારાજ ક્યાંક જઈ રહ્યા હતા અને એક બહુ વિચિત્ર દ્રશ્ય જોયું. યુધિષ્ઠિરજી મહારાજ જુએ છે કે એક હાથી અને એ હાથીની બે સૂંઢ, અને ઈ શું કરે છે, એક સૂંઢથી તો પોતાના પાત્રમાં જે પાણી ભર્યું છે એમાંથી પાણી પીએ છે અને બીજી સૂંઢથી જે પક્ષીઓ માટેનું જે પાણી ભરેલું હતું એમાંથી એ પાણી પીએ છે. યુધિષ્ઠિરજી આવ્યા પ્રભુ પાસે અને પૂછ્યું કે પ્રભુ આવો વિચિત્ર હાથી તો મેં ક્યારેય જોયો નથી. દ્વારકાનાથ કહે છે કે આ કલયુગનું રૂપ છે, આ કલયુગનું એક લક્ષણ છે કે આ કલયુગ ઉપર જેટલા પણ મોટી મોટી પદવીઓ ઉપર બેઠેલા જે વ્યક્તિઓ હશે ને એ શું કરશે, પોતાના હકનું તો ખાશે પણ બીજાના હકનું પણ લેશે. આ કલયુગ છે, આવો કલયુગ આવશે. મોટી મોટી સત્તા ઉપર બેઠા હોય પોતાનું હકનું તો લે પણ